ચાલો આપણે સ્વાધ્યાય 1.3 આંકડા શાસ્ત્ર માં બરાબર છે એનો આપણે દાખલા નંબર 1 નો અભ્યાસ કરીશું. તો જો 52 પત્તાના ઢગમાંથી યાદચ્છિક રીતે બે પત્તા ખેંચવામાં આવે છે, ખેંચેલા બંને પત્તા નંબર 1 એક જ પ્રકારના હોય, નંબર 2 એક જ રંગના હોય તેની સંભાવના, બરાબર છે. ચાલો અને આ જે સ્વાધ્યાયના દાખલા છે એ આપણે ખાસ સરવાળાનો નિયમ આપણે ભણી ગયેલા, બરાબર ને? એ યોગ બી વાળો, પીએ વત્તા પીબી માઇનસ પી એ છે બી, એનો વધારે પડતો આ દાખલામાં ઉપયોગ થશે, બરાબર છે. આમાં તો એવો કશો ઉપયોગ કરવો નથી, પણ આમાં પણ પેલું આપણે સ્વાધ્યાય 1.2 માં જોયું છે, પેલા કોણ બનાવતો જોવાના અને પછી આપણે એને સાનુકૂળ બનાવ જોવાના, બરાબર છે ને? ચાલો તો પહેલા આપણે કુલ બનાવ શોધવા પડે. આપણે કુલ બનાવ, કુલ બનાવ કૌંસમાં એન બરાબર કેટલા પત્તામાંથી કેટલા ખેંચવાના, હા, અને પસંદગી છે એટલે 52 સીટ, જો 52 પત્તામાંથી બે પત્તા ખેંચવામાં આવે એટલે પસંદગી કરવાની છે, એટલે 52 સીટ. અને મેં તમને કીધેલું કે અહીંયા બે હોય ત્યારે શું કરવાનું, તમને મેં કીધેલું 52 ગુણ્યા એના પછી 51 ભાગ્યા 2 કરવા કીધેલું, તમને ખબર છે, શીખવ્યું ને? હા, અને તમારે એમ ગણવું તો એમ લાંબી રીતે ગણજો, એટલે 52 ગુણ્યા 51 ભાગ્યા 2 એટલે કેટલા આવશે, 1324. એટલે કુલ બનાવ આપણને મળી ગયા 1324. હવે આપણે પહેલું સંભાવના આપણને કીધું છે, પહેલી સંભાવના શું કીધું છે, જો શું કીધું છે આપણને પહેલી સંભાવના જુઓ, હે, હા, એટલે બંને પત્તા, બંને પત્તા એક જ પ્રકારના હોય તેની સંભાવના. એક જ પ્રકારના હોય એટલે મને કહો 52 પત્તામાં એક જ પ્રકારના કેટલા પત્તા હોય, એક જ પ્રકારના, પહેલા તો 52 પત્તામાં કેટલા પ્રકારના પત્તા હોય તે મને કહો, રંગના નથી કીધવા, રંગ હોય તો બે જ આવે, 52 પત્તામાં રંગ એક જ આવે, બે આવે, કાળી ને લાલ રંગ. પણ આમાં તો આપણને શું કીધું છે, બંને એક જ પ્રકારના હોય તો પત્તામાં કુલ 4 પ્રકારના પત્તા હોય, કયા હોય 4 પ્રકારના, ફૂલી, કાળી, લાલ અને ચોલ. એટલે આપણને શું કીધું કે બંને પત્તા એક જ પ્રકારના હોય તો બંને ફૂલી ના હોય, બંને કાળી ના હોય, બંને લાલ ના હોય અથવા બંને ચોપટ ના હોય, સમજ પડી ગઈ? એટલે આપણને આ 4 સંભાવના મળે, આપણને 4 સાનુકૂળ બનાવ મળે, ક્યાં તો બંને પત્તા હા ના હોય, ફૂલી હોય, અથવા અથવા આવશે અહીંયા કે બે માંથી એક અથવા થઈ જશે, જો ફૂલી ના બે સિલેક્ટ થાય તો કાળી લાલ ને એની સિલેક્ટ થાય, હા, એક હોય તો અને આવે, એક લાલ એક કાળી થાય તો અને આવે, પણ અહીંયા તો ક્યાં તો ફૂલની બંને પસંદ થાય તો બીજા પસંદ નહીં થાય, અથવા બંને કાળી પસંદ થાય, સમજ પડી? અને અથવા એટલે શું આવે, સરવાળો આવે, બરાબર છે, સમજ પડી કે? ચાલો તો પહેલા આપણે બંને પત્તા એક જ પ્રકારના હોય તેની સંભાવના, તો લખો કે 4 પ્રકારના પત્તા હોય છે, 4 પ્રકારના પત્તા હોય છે. ચાલો પહેલા તો ફૂલી, બરાબર, ફૂલી ના હોય, ફૂલી ને આપણે શું કીધું તમને લખાવેલું, સી, ક્લબ, ક્લબ એટલે સ્લી, બરાબર ને? ચાલો પછી કયા હોય, કયા હોય, કાળી, કાળી, બરાબર ને? એટલે કાળી, કાળી ને શું કીધું આપણે, એસ, સ્ટ્રેટ કેમ કીધું, એસ. પછી લાલ, લાલ ને શું કીધેલું આપણે, એચ, હેડ. અને છેલ્લે ચરકટ, એને આપણે ડાયમંડ, ડી. અને એ કેટલા કેટલા આવી મને કહો, નહીં
તેર ફૂલીના, તેર કાળીના, તેર લાલના અને તેર ચોપટના કુલ 52 થઈ ગયા. એટલે દરેક પ્રકારના તેર તેર પત્તા હોય, બરાબર ને? સમજ પડી ગઈ? હવે આપણને શું કીધું છે, પહેલી આપણો સાનુકૂળ બનાવ શું બનશે, કે બંને પત્તા આમાંથી પસંદ થાય, ફૂલીમાં, અથવા બંને પત્તા ડાળીમાં, અથવા બંને પત્તા ડાળીમાં, અથવા બંને પત્તા. એટલે ચાર બનાવવાનો, આપણે અથવા એટલે સરળો કરી દેવાનો. સમજ પડી ગઈ? એટલે આપણે, તમે ડાયરેક્ટ બી લખી શકો પણ મેં તમને અહીંયા બતાવું પહેલા આ દાખલો સમજૂતી આપવા માટે, કે પહેલો ઓપ્શન આપણી પાસે કયો બને, બંને પત્તા સામાથી પસંદ થાય, ફૂલીમાંથી પસંદ થાય. અને ફૂલી કેટલા છે, 13C2. બંને પત્તા ફૂલીમાંથી પસંદ થાય અને તે કઈ દે પસંદ થાય, 13C2. અથવા, અથવા લખવાનું ભૂલવાનું નહીં. અને તમે આજો આ ચાર મુદ્દા લખીને અહીં તમે લખી દે તો બી તમારો જવાબ સાચો જ આવી જાય, બરાબર છે? અથવા બીજો કોઈ ઓપ્શન બને, બંને પત્તા હાના પસંદ થાય, કાળીમાંથી પસંદ થાય, અને તે પણ કાળીના પણ 13 જ છે એટલે 13C2 જ આવવાના. અથવા, અથવા ત્રીજો ઓપ્શન આપણી પાસે કયો, બંને પત્તા આમાંથી પસંદ થાય, લાલમાંથી પસંદ થાય, અને એ પણ 3C2 જ થાય. અથવા છેલ્લો ઓપ્શન આપણી પાસે કયો, કયો, બંને પત્તા ચરકટ માંથી પસંદ થાય, અને ચરકટ બી 13 જ છે એટલે 13C2. અને હવે અથવા નહીં લખતા, પછી છે હું કઈ, એ તો બહાર ગયા અથવા, પછી છે જ કેટલા છે આપણી પાસે. સમજ પડી ગઈ? એટલે આપણને જો જો હવે આવા ધ્યાન આપજો. હવે લખાઈ ગયું, હવે આપણે સાનુકૂળ બનાવો. એમ બરાબર પહેલું શું આવ્યું, આવ્યું એટલે 13C2, પછી અથવા, અને અથવા એટલે શું, વત્તા. બીજો ઓપ્શન કયો આવ્યો, 13C2 વત્તા. ત્રીજો ઓપ્શન 13C2 વત્તા. ચોથો ઓપ્શન 13C2. સમજ પડી? અને આપણે સાઈડ પર 13C2 એટલે 13C2 એટલે શું, 13 × 12 / 2 કેટલા, 78. એટલે પહેલાનો સાનુકૂળ બનાવ પણ 78, બીજાનો પણ 78, ત્રીજાનો પણ 78 ને ચોથાનો પણ 78. બધાનું સરખું છે એટલે એકવાર ગણ્યો એટલે બરાબર છે. એટલે 78 + 78 + 78 કેટલા, 312. બરાબર. એટલે સાનુકૂળ બનાવી આવી ગયા, કુલ બનાવી આવી ગયા. એટલે હવે શું આપણે સંભાવના PA બરાબર લખો. સંભાવના PA બરાબર m/n. સંભાવના PA બરાબર m/n. તો m આપણા આવ્યા 312 અને 1326 બરાબર. હવે કેટલાય ભાગ જશે જો, 312 / 4 કરો ની કેટલા, 78. 1326 / 78 કરો ની ભગાય કેટલા, 17. એટલે હવે પડશે ને આને કેટલા, આ 2 × 78 કેટલા, 4 × 78 બરાબર ને પેલા, અને આમાં કેટલા, 7 × 78 17 × 78 4 × 78 એટલે 312 કે જુઓ બરાબર હે, ત્રણસો બાર બરાબર ભાગ્યા 17 × 78 કરો જો થઈ ગયા ને. એટલે 78 ઉડી જાય, આપણો જવાબ કયો આવશે, 4/17.
એ આપણો ઘટના એ પહેલી ઘટના આપણે કીધી એનો જવાબ બરાબર છે. હવે આપણને બીજો જવાબ માંગો છે, જો બીજો જવાબ એમાં શું કીધું છે? હા, બંને પત્તા એક જ રંગના હોય અને આ તો આપણે ગણી લઈ ગયેલા, તમને ખબર હોય. નંબર બે એને આપણે ઘટના બી કહીએ. બંને પત્તા એક જ રંગના હોય તેની સંભાવના. ચાલો તો પહેલા તો મને કહો કે પત્તામાં કેટલા રંગ હોય? બે જ રંગ હોય, આપણે રંગ જ કીધું છે ને, જો બે જ રંગ કીધું છે બરાબર. તો આપણી પાસે કયા કયા રંગ હોય? એક તો કાળી વત્તા લાલ, આ બે રંગ ના જ હોય. તો કાળી ના ટોટલ કેટલા હોય? કાળી ના રંગ ના, કાળી ના નહીં, કાળી રંગ ના કેટલા હોય પત્તા? 13 કુલી ના વત્તા 13 કાળી ના, એટલે ટોટલ કાળી રંગ ના, કાળા રંગ ના કેટલા હોય? આ કાળા રંગ લખજો, કાળા રંગ ના અને લાલ રંગ ના રસનાની લખાઈ જાય. રંગના 26 વત્તા લાલ રંગના 26 એટલે ટોટલ 52 હોય. હવે આપણને શું કીધું છે તેના સાનુરૂપ બનાવવાનું કેવો? શું કીધું છે? બંને પત્તા એક જ રંગના હોય તો એનો શું મતલબ થયો? બંને પત્તા કામાંથી પસંદ થાય? પહેલા કાળીના પસંદ થાય, બંને પત્તા કાળા રંગમાંથી પસંદ થાય એટલે 26 સીટુ. અથવા અથવા આવશે, અથવા આવશે કે નહીં, બે માંથી એક જ શક્ય છે. ક્યાં તો બંને કાળા રંગ ના આવે અથવા બંને લાલ રંગ, એટલે અહીંયા બી અથવા આવશે. હા, એક એક રંગ નું આવે તો, હા, તો ત્યારે 26 ગુણ્યા આવશે અને આવશે આમાંથી એક અને આમાંથી એક. પણ આમાં તો શું છે, બંને કાળા રંગના પસંદ થાય તો લાલ ના ની પસંદ થાય અને બંને લાલ ના પસંદ થાય તો કાળા રંગના પસંદ ની થાય. એટલે આપણો પહેલો સાનુકૂળ બનાવ શું આવશે? અહીંયા પહેલો આપણો બનાવ સાનુકૂળ બનાવ કયો આવશે? બંને પત્તા આમાંથી પસંદ થાય, બંને પત્તા કાળા રંગના પસંદ થાય અને કાળા 26 છે અને 26 સીટુ. અથવા અથવા આમાંથી પસંદ થાય બંને પત્તા, બંને પત્તા લાલ રંગના પસંદ થાય અને લાલ રંગના બી 26 છે એટલે એ પણ 26 સીટુ. અને અહીંયા અથવા ની લખતા આવે બરાબર. તો હવે આપણા સાનુકૂળ બનાવ શું હશે? એમ બરાબર, પહેલો ઓપ્શન કયો આવ્યો? 26 સીટુ અને અથવા છે એટલે શું? વત્તા ને ગુણ્યા, વત્તા એટલે વત્તા 26 સીટુ. 26 સીટુ વત્તા 26 સીટુ અને 26 સીટુ નું આપણે ગણી કાઢીએ આ બાજુ. 26 સીટુ એટલે 26 ગુણ્યા 25 ભાગ્યા 2 કેટલા? 325 એટલે 325 વત્તા 325 કે એટલે કેટલા થશે? 650 બરાબર. એટલે આપણે આના સાનુકૂળ બનાવવા પણ મળી ગયા 650. અને હવે આપણે સંભાવના પીબી, સંભાવના પીબી બરાબર650 અને 1326 બરાબર. 650 ભાગ્યા 25 કરો ની કેટલા? 26 બરાબર. હવે 1326 ભાગ્યા 26 કરો. હા, જો એટલે ભાગ ઉડે ને, એટલે 650 એટલે 25 ગુણ્યા કેટલા? 26 કેટલા આવ્યો? 25 ગુણ્યા 26 ને, એટલે 25 ગુણ્યા 26 અને આમાં કેટલા આવ્યા? 51 ગુણ્યા 26. તમે છેલ્લે આટલો જવાબ મૂકી આવે તો પેલો તપાસદાર આપી દે. હા, સાચું, એ હરખો જવાબ આવે. ચાલો તો હવે શું પડશે? 25 ગુણ્યા 26 અને 51 ગુણ્યા 26 એટલે 26 ઉડી જાય. એટલે આપણો જવાબ કેટલો આવશે? 25 ના છેદમાં 1.
બરાબર. ચાલો એટલે આપણો પહેલો દાખલો અહીં પૂર્ણ થાય. હવે આપણે દાખલો નંબર 2 નો અભ્યાસ કરીશું. ચાલો હવે જોજો. હા, એક અભરાઈ પર ચોપડી ક્યાં છે તો લઈ લેવી, મંગાઈ લેવી જોઈએ કે નહીં? એક અભરાઈ પર આંકડા શાસ્ત્રના 3 અને ગણિતના 4 પુસ્તકો ગોઠવેલા છે. આ પુસ્તકોમાંથી યાદચ્છિક રીતે 2 પુસ્તકો પસંદ કરવામાં આવે તો પસંદ કરેલા બંને પુસ્તકો એક જ વિષયના હોવાની સંભાવના શોધો. શું કીધું છે આપણને? કેટલા પટ્ટા પસંદ કરવાના છે? પુસ્તકો કેટલા પસંદ કરવાના છે? 2. અને આપણે કીધું શું છે? પસંદ કરેલા બંને પુસ્તકો એક જ વિષયના હોવાની સંભાવના શું, બરાબર છે? ચાલો તો પહેલા આપણે કુલ બનાવતું શોધી કાઢીએ. કુલ કેટલા પુસ્તક છે તે મને કહો. આંકડા શાસ્ત્રના કેટલા છે? હા, એટલે આંકડા શાસ્ત્ર 3 વત્તા ગણિત 4 કે 4 ને, એટલે કુલ કેટલા છે પુસ્તક? 7. 3 આંકડા શાસ્ત્રના 4 ગણિતના, એટલે કુલ કેટલા છે? 7. હવે 7 માંથી કેટલા પુસ્તક પસંદ કરવાના છે? 2. એટલે આપણને કુલ બનાવો તો મળી જવાનું. કુલ બનાવો 7 પુસ્તક માંથી 2 પુસ્તક પસંદ કરવાના, એટલે 7C2. અને 7C2 એટલે 7 × 6/2, એટલે કુલ બનાવવા આપણને મળશે 21. બરાબર છે? ચાલો હવે જો પસંદ કરેલા બંને પુસ્તકો શું કીધું છે? એક જ વિષયના હોવાની સંભાવના. તો બોલો શું થશે મને કેવું? એને આપણે ઘટના એ કહીએ. બરાબર છે? ઘટના એ તમને ચોપડીમાં અપેક્ષિતમાં કે નવનીતમાં અલગ રીતે ગણાવ્યું હશે, પણ હું તમને વધુ સરળ રીતે પણ અલગ મારી રીતે ગણાવીશ. જવાબ સરખો જ આવશે, હા, ચિંતા નહીં કરતો. તો ઘટના એ શું કીધું છે? બંને પુસ્તકો એક જ વિષયના હોય, તેની સંભાવના. તો આપણને કયા કયા પરિણામ મળે મને કહો. બંને પુસ્તકો એક જ વિષયને દેવા કયા કયા પરિણામ મળે? ક્યાં તો બંને આમાંથી પસંદ થાય, આંકડામાંથી પસંદ થાય, અથવા કયો આવન? બંને પુસ્તક આમાંથી પસંદ થાય, એટલે આપણે 2 ઓપ્શન અહીંયા મળવાના. કયો ઓપ્શન પહેલો લખો? બંને પુસ્તકો આંકડા શાસ્ત્રના પસંદ થાય, અને આંકડા શાસ્ત્રના 3 છે એટલે 3C2. બંને પુસ્તકો આંકડા શાસ્ત્રના પસંદ થાય 3C2. અથવા બીજો ઓપ્શન આપણને મળે, બંને પુસ્તકો આના ગણિતના પસંદ થાય, અને ગણિતના છે 4 એટલે 4C2. જોયું? ક્લિયર? હવે આપણે સામગ્રી બનાવીએ. એમ બરાબર આપણે કયા થશે? અરે આવ્યાથી 3C2 અથવા એટલે વત્તા 4C2.
સી હવે આપણે 3C2 એટલે 3×2/2 એટલે 3 આવશે એના જો આના 3 આવશે અને 4C2 એટલે 4×3/2 એટલે એના 6 આવશે બરાબર ને સાઈડ પર જો આપણે ગણતરી કરી આની આના 3C2 ના કેટલા આવશે 3 અને 4C2 ના 6 એટલે આપણો જવાબ આવશે 3×6 એટલે આપણે સાનુકૂળ બનાવવા આવ્યા 9 અને હવે આપણે સંભાવના PA બરાબર m ને n આવી એટલે સંભાવના સંભાવના PA બરાબર m ના છેદમાં n એટલે m આપણા આવ્યા 9 અને n આપણા આવલા છે 21 એટલે 3×3 અને 3×7 3×3 અને 3×7 એટલે 3 ને 3 ઉડી જાય એટલે 3×7 બરાબર છે હવે આગલો દાખલો આપણે નેક્સ્ટ પીરિયડમાં એનો અભ્યાસ કરીશું